गुड मॉर्निंग विद्यार्थी मित्रों, केम छो? मजा में? ओके विद्यार्थी मित्रों, आपणे आगळना लेक्चरमां एमआईएन संयोजनની प्रस्तावना, त्यारबाद तेनुं वर्गीकरण अने आईयूपीएसी नामकरण जोयुं हतुं, बराबर छे? हवे मित्रों, त्यारबाद आजनो जे लेक्चर नंबर 2 छे तेनो आजे पहेलो भाग छे ते आपणे जोवानुं छे एमआईएन संयोजनોની बनावट। ओके चलो वधारे समय न बगाड़ता आपणे डायरेक्ट शुरू ज करी दईए एमआईएन संयोजनોની बनावट। मित्रों सौथी पहला छे ते आपेलू छे नाइट्रो संयोजनों शुं करवाथी रिडक्शन करवाथी आपणने एमाइन संयोजनो मळी शके छे। जेम के जो लखेलू छे निकल पेलेडियम अथवा प्लेटिनमनी हाजरीमां एनसीईआरटीमां एवो शब्द उपयोग करेलो छे सूक्ष्म विभाजित, बराबर छे? केवा विभाजित? सूक्ष्म विभाजित एटले के पाउडर स्वरूप। ओके पाउडर स्वरूप आपणे कोनो निकल पेलेडियम अथवा प्लेटिनमनी हाजरीमां हाइड्रोजन वायु पसार करवाथी એટલે મિત્રો આ એક બનાવટ થઈ એસિડિક માધ્યમમાં। બીજી બધી બનાવટ એસિડિક માધ્યમમાં ધાતુઓ સાથે પ્રક્રિયા કરવાથી, બરાબર છે? બે બનાવટ છે। નાઇટ્રો સંયોજનો એમાઇન સંયોજનોમાં શું પામે છે? રિડક્શન પામે છે। ફરી એકવાર બોલું છું, નિકલ પેલેડિયમ અથવા પ્લેટિનમની હાજરીમાં હાઇડ્રોજન વાયુ પસાર કરવાથી આ પહેલી બનાવટ। બીજી બનાવટ એસિડિક માધ્યમમાં ધાતુઓ સાથે પ્રક્રિયા કરવાથી આ બનાવટ નંબર 2। ओके चलो जो पहली बनावट में शू कीधु निकल पेलेडियम अथवा प्लेटिनम की हाजरी में तो मित्रों नाइट्रो संयोजन है। ओके हाइड्रोजन वायु पसार करवानो छे कोनी हाजरी में? पेलेडियम निकल अथवा प्लेटिनम कोईपण हाजरी में अने माध्यम तरीके आप आल्कोहोलिक माध्यम आप राखीशू। ओके तो शू मळे छे? तो मित्रों नाइट्रो संयोजनो छे तेमांथी बने छे H2। तो तमे जोई शको छो के ऑक्सिजन दूर थाय छे अने हाइड्रोजन एड थाय छे तो आ प्रक्रिया ने आपणे शू कही शकीए? रिडक्शन कही सकिए। तो आपणे जे बनावट हती ते तो लखेलुं छे नाइट्रो संयोजनोनुं रिडक्शन, खबर पड़ी गई? ओके एटले आ पहेली बनावट क्लियर, बराबर। बीजी बनावट में एवुं ज कहेतुं के मित्रों आपण नाइट्रो बेन्झीन ज छे तेनी धातु साथे प्रक्रिया करावा पण कोनी हाजरीमां? धातु SN एटले के टीन अने आयन एटले के Fe ए एसिडिक माध्यम एटले प्लस HCl, बराबर छे? कां तो तमे आ वापरी शको अथवा आ वापरी शकाय। ओके तो पण तमने हाइड्रोजन वायु छे ते पसा आपणे इनसाइड प्रक्रिया करता हाइड्रोजन वायु नथी प्रक्रिया करता हाइड्रोजन जे छे ते ऑक्सिजनना स्थाने एड थई जाय छे। एनो मतलब एवो थयो के ऑक्सिजन दूर थाय अने हाइड्रोजन एड थाय तो आ प्रक्रियाने पण शुं कही शकीए विद्यार्थी मित्रो? आपणे कही शकीए रिडक्शन, कपड़ी गई? ओके एटले आ बंने बनावट छे ते कोना माटे छे? नाइट्रोनुं रिडक्शन माटेनी बनावट छे, बराबर। परंतु मित्रों आपणे ध्यानथी जोईए तो आ जे बे नाइट्रो संयोजन मित्रों जे बे उदाहरण आप्या तो उदाहरण केवा हता? एराइल हता। केवा हता? एराइल। तो जो तमने एक्जाम में अल्काइल आपवामां आवे तो डोंट वरी, जो अल्काइल आपवामां आवे तो आज रीते प्रक्रिया करवाथी तमने शुं मळी शके छे? अल्काइल एमाइन मळी शके छे। जेम के जो आ लखेलुं पण छे के नाइट्रो आल्केन संयोजनो पण आवी ज रीते अनुवर्ती आल्केन एमाइन संयोजनो मां रिडक्शन पामे छे। एटले अहींया નાઇટ્રો બેન્ઝીન છે એની જગ્યાએ જો અહીંયા મિથેન નાઇટ્રો મિથેન હોય કે જે હોય તે, બરાબર છે? તેની પ્રક્રિયા કરાવીએ તો આ બાજુ આપણને શું મળશે? મિથેન એમાઇન, અહીંયા ઇથેન હોય તો ઇથેન એમાઇન મળશે આપણને, ખોપડી ગઈ? એટલે નાઇટ્રો આલ્કેન હોય કે નાઇટ્રો એરાઇલ હોય, બરાબર છે? તો પણ આપણને બંનેનો પ્રોસેસ સેમ જ છે એટલે પ્રોસેસ આપણે અહીંયા લખેલી નથી, બસ ખાલી સેન્ટેન્સ લખી દેશો તો ચાલશે, બરાબર? ચાલો હવે મિત્રો એક એમસીક્યુ છે જે આ અહીંયાથી એક અહીંયા પૂછી શકાય ઘણી બધી વખત, બરાબર છે? તો જો શું કીધું છે અહીંયા બે ઓપ્શન આપેલા છે SN પ્લસ HCl અને Fe પ્લસ HCl, બરાબર? તો મિત્રો પહેલું પ્રાધાન્ય છે તે Fe HCl ને આપવામાં આવે છે। કારણ શું છે જેનું કારણ અહીંયા લખેલું છે કે નકામા લોખંડ અને HCl દ્વારા થતા રિડક્શનને પ્રથમ પસંદગી આપવામાં આવે છે કારણ કે પ્રક્રિયા દરમિયાન બનતો FeCl2, બરાબર છે? આ બંને વચ્ચે રિએક્શન થશે અને જે FeCl2 બનશે એ જળ વિભાજન પામી ફરી પાછો કયો શું મુક્ત કરે છે? HCl વાયુ મુક્ત કરે છે। એટલે મિત્રો આપણે આ પ્રક્રિયામાં વધારે HCl વાપરવો પડશે નહીં અથવા વધારે HCl એડ કરવો પડશે નહીં કારણ કે જેમ જેમ પ્રક્રિયા થતી જશે તેમ તેમ FeCl2 પણ બનશે અને FeCl2 બનશે તેનું આપમેળે જળ વિભાજન થઈ અને HCl એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ આપમેળે ઉત્પન્ન થાય છે એટલે આ પ્રક્રિયા આગળ જશે, બરાબર છે? એટલે લખેલું પણ છે કે પ્રક્રિયા શરૂઆત કરવા માટે જ માત્ર થોડા જથ્થામાં HClની જરૂર પડે છે, પછી વધારે HCl નાખવો પડતો નથી, ક્લિયર? ઓકે
ચાલો, એટલે આ પહેલી બનાવટ હતી, બરાબર છે. હવે મિત્રો બનાવટ નંબર બે, કે આલ્કાઇલ હેલાઇડ સંયોજનોનું એમોનોલિસિસ. ફરી એકવાર બોલો છું, આલ્કાઇલ હેલાઇડ સંયોજનોનું એમોનોલિસિસ. મિત્રો આજે પ્રક્રિયા છે, એનો બેઝ, એનો પાયો તમે ઓલરેડી હેલો આલ્કેન ચેપ્ટરમાં ભણી આવ્યા છો. તમને ખબર છે હેલો આલ્કેન જે ચેપ્ટર હોય તેમાં તમે આર એક્સ બંધ છે તમારે તોડવો હોય તો તમે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયકનો ઉપયોગ કરીને આરામથી તે બંધ તોડી શકો છો. તમને બધાને ખ્યાલ છે કે નહીં, બરાબર છે. તો અહીંયા જો ધ્યાનથી સમજો, આલ્કાઇલ હેલાઇડ એટલે કે માની લો કે આર એક્સ, બરાબર છે, આ આર એક્સ આલ્કાઇલ હેલાઇડ, અને એ આલ્કાઇલ હેલાઇડ હોય અથવા બેન્ઝાઇલ, જો અહીંયા બેન્ઝાઇલ લખેલું છે અથવા એરાઇલ લખો તો પણ ચાલે, બરાબર છે. એરાઇલ હેલાઇડમાં આવેલો કાર્બન હેલોજન બંધ એટલે કે સી એક્સ બંધ કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા દ્વારા સરળતાથી શું કરી શકે છે, તૂટી શકે છે. આ બેઝિક આપણે ઓલરેડી ચેપ્ટર નંબર 10માં ભણી ગયા છીએ, બરાબર. તો તે બસ એનો જ ઉપયોગ કર્યો છે કે ભાઈ આર એક્સ છે તો તે આર એક્સનો જે બંધ કોણ તોડી શકે, કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક તોડી શકે. તો એમોનિયા પાસે મિત્રો લોન પેર છે એટલે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક તરીકે વર્તે, અને આ બંધ કેવો કરી નાખે છે, સરળતાથી તોડી નાખે છે. ખબડી ગઈ? ઓકે ચાલો. તો જ્યાં લખેલું છે કે એમોનિયાના અણુ દ્વારા, એટલે આ એમોનિયાના અણુ દ્વારા સી એક્સ બંધ તૂટવાનો પ્રક્રમ, એટલે કે જ્યાં સી એક્સ બંધ તૂટે એ પ્રક્રમ એટલે કે એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે, એમોનોલિસિસ તરીકે ઓળખવામાં આવે છે અથવા ઓળખાય છે. એટલે સી એક્સ બંધ જો એમોનિયા દ્વારા તૂટે તો તેને શું કહેવામાં આવે છે, એમોનોલિસિસ. શું કહેવામાં આવે છે, એમોનોલિસિસ. જો જોઈએ કે આ પ્રક્રિયા મિત્રો, એટલે કે આજે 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 મેં પ્રક્રિયા દર્શાવેલી છે તે સંપૂર્ણ રીતે બંધ કરેલી નળીમાં 373 કેલ્વિન તાપમાને કરવામાં આવે છે. કેટલા તાપમાને કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, 373 કેલ્વિન તાપમાને. જેમ કે જુઓ કે આ રીતે પ્રાપ્ત, જો પેલી આ પ્રક્રિયા થાય, સાંભળજો ધ્યાનથી મારી વાત, આર એક્સ એન એચ થ્રી, બરાબર છે. પ્રક્રિયા થઈને પેલા શું બનશે, આ બનશે પ્રાથમિક એમાઇન. મિત્રો અહીંયા પ્રક્રિયા સ્ટોપ નથી થતી, ધ્યાનથી સમજો, અહીંયા પ્રક્રિયા સ્ટોપ થતી જ નથી. પ્રક્રિયા શું થાય છે મિત્રો, ધીમે ધીમે આગળ જશે. જોજો કઈ રીતે થાય છે તે વાત ધ્યાનથી સમજજો. અહીંયા બાળકો હજી આની પાસે પણ લોન પેર છે, યશોરનો એની પાસે પણ લોન પેર છે જ કે નથી એની પાસે, કારણ કે નાઇટ્રોજન અહીંયાથી એને આની પર એટેક કર્યો તો અહીંયા પણ એટેક થશે, બરાબર. તો આ જે પ્રાથમિક એમાઇન છે એની એની એ મિત્રો ફરી પાછો જો આર એક્સ સાથે પ્રક્રિયા કરે, કારણ કે એ તો કરી શકે, એની પાસે પણ લોન પેર છે, બરાબર. તો શું બનશે, આર એન એ ટુ આર એક્સ સાથે પ્રક્રિયા થશે તો દ્વિતીય કેમાઇન બનશે. ખબર શું બનશે વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય કેમાઇન બને છે. અહીંયા એન એચ આવશે, અહીંયા આર ટુ એન એચ આવશે, બરાબર. ચાલો મિત્રો હજી આની પાસે લોન પેર છે એટલે હજી આગળ આ પ્રક્રિયા કરી શકે, એટલે અહીંયા આર થ્રી એન બને, બરાબર. હજી આની પાસે લોન પેર છે, આની સાથે પ્રક્રિયા થઈ નહીં, કારણ કે લોન પેર તો છે જ એની પાસે, એટલે ફરી પાછી પ્રક્રિયા બનશે, એટલે આર ફોર એન પ્લસ, કારણ કે હવે શું આપી દીધું વિદ્યાર્થી મિત્રો, લોન પેર ગુમાવી દીધી. લોન પેર ગુમાવી દે તો બાળ મિત્રો તમને બધાને ખબર છે એની પર કેવો ચાર્જ આવે, પ્લસ ચાર્જ આવે, બરાબર. અને આર ફોર એન પ્લસ અને એની બાજુમાં એક્સ માઇનસ. મિત્રો અહીંયા ભૂલ નહીં કરતા, નાઇટ્રોજન પાંચ બંધ નથી બનાવતું, નાઇટ્રોજન ચાર જ બંધ બનાવે છે, ચાર આલ્કાઇલ ગ્રુપ સાથે જોડાયેલું છે. પરંતુ નાઇટ્રોજને લોન પેર ગુમાવી એના કારણે તેની પર ધન વીજભાર આવ્યો, ધન વીજભાર આવે એટલે તેની બાજુમાં કોઈ પણ એક્સ માઇનસ, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન કે આયોડિન, આપણે દાખલા તરીકે એન એચ ફોર સીલનું ઉદાહરણ તમને બધાને ખ્યાલ છે કઈ રીતે બને છે તે, બરાબર છે. આપણે કેમિકલ બોન્ડિંગમાં ઓલરેડી ધોરણ 11માં ભણી ચૂક્યા છીએ. આ બસ એના જેવું સૂત્ર છે, એન એચ ફોર સીએલ, બરાબર. આ એન પછી હાઇડ્રોજન ચાર, બરાબર. લોન પેર ગુમાવી દીધી હોય એટલે તેની બાજુમાં ઋણ આયન જોડાઈ શકે આયનીય બંધ દ્વારા, બરાબર છે. એટલે આની બંને વચ્ચે આયનીય બંધ હોય, બાકી ભાગીદારી તો આની સાથે થયેલી હોય છે. ખબર પડી ગઈ? એટલે નાઇટ્રોજન ચાર બંધ કોની સાથે બનાવેલા હોય છે, આલ્કાઇલ સાથે, એટલે તેની પર પ્લસ વિદ્યાર આવે, પ્લસ વિદ્યાર આવે એટલે એક પ્રકારનું આયનીય આકર્ષણ દ્વારા તે બંધ ત્યાં જોડાતો હોય છે. એટલે મિત્રો આ પ્રક્રિયા સ્ટોપ નથી થતી, ખબર પડે છે. અહીંથી શરૂઆત કરી આપણે આ પ્રક્રિયા, પ્રાથમિક બને, પ્રાથમિકની દ્વિતીયકમાં રૂપાંતર થાય, દ્વિતીયકનું તૃતીયક બને, તૃતીયકનું ચતુર્થક બને છે. જો અહીંયા લખેલું છે કે જો આ રીતે પ્રાપ્ત થતી પ્રાથમિક એમાઇન કેન્દ્ર અનુરાગી પ્રક્રિયકની જેમ વર્તે છે. પેલા કોણ હતું, એમોનિયા કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક હતો, હવે કોણ વર્તે છે, પ્રાથમિક એમાઇન અને વર્તે છે, અને ફરીથી તે આલ્કાઇલ હેલાઇડ સાથે એટલે કે આર એક્સ સાથે ફરી પાછું, મેં કીધું આની પાસે લોન પેર છે એટલે ફરી પાછું આની સાથે પ્રક્રિયા કરી શકે, સમજણ પડી, બરાબર છે. ફરીથી તે આલ્કાઇલ સાથે પ્રક્રિયા કરે, પછી દ્વિતીયક બનાવે, પછી તૃતીયક બનાવે, પછી ચતુર્થક બનાવે છે,
બરાબર અને છેવટે છેલ્લે શું બની જાય છે ચતુર્થક એમોનિયમ ક્ષાર બનાવે છે બરાબર એટલે વિદ્યાર્થી મિત્રો આ એક ખરેખર જોવા જઈએ ને તો આ પ્રાથમિક દ્વિતીયક તૃતીયક અને ચતુર્થક એમોનિયમ ક્ષારનું મિત્રો આ પ્રોસેસ મિશ્રણ આપે છે શું આપે છે મિશ્રણ જે આની એક શું છે વિદ્યાર્થી મિત્રો આની એક મર્યાદા છે અને ગેરફાયદા છે હવે ટેક્સ્ટબુકમાં આપણે લખેલું પણ છે કે આ પ્રક્રિયાની પ્રતિકૂળતા એ છે કે તે પ્રાથમિક દ્વિતીયક તૃતીયક અને ચતુર્થક એમોનિયમ ક્ષારનું શું આપે છે મિશ્રણ આપે છે બરાબર પરંતુ વિદ્યાર્થી મિત્રો આપણે જો આ મિશ્રણ જોતું ન હોય તો શું કરવું પડે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જો એમસીક્યુ તરીકે યાદ રાખજો જો પ્રાથમિક એમોનિયાનું આપણે પ્રાથમિક એમોનિયા સુધી પ્રક્રિયા સીમિત રાખવી છે મિશ્રણ જોતું નથી બરાબર છે તો શું કરીશું શરૂઆતમાં વિદ્યાર્થી મિત્રો એનએચ થ્રીનું પ્રમાણ વધુ લેવું પડે એટલે લખેલું છે વધુ પડતા એનએચ થ્રીનો બરાબર છે અહીંયા એનએચ થ્રી એટલે કે એમોનિયા છે આ બરાબર છે વધુ પડતા એનએચ થ્રીનો ઉપયોગ કરવાથી મુખ્ય નિપજ તરીકે શું મળે છે પ્રાથમિક એમાઇન બને છે પ્રાથમિક એમાઇન બે વખત લખાઈ ગયું છે માત્ર શું આવશે પ્રાથમિક એમાઇન બને છે ઓકે એટલે જો તમે એમોનિયા હવે એમોનિયાનું અહીંયા પ્રમાણ વધારે લઈ લો જથ્થો વધારે લઈ લો તો શું બનશે પ્રાથમિક એમાઇન બનશે પ્રાથમિક એમાઇન મુખ્ય નિપજ તરીકે બનશે આ બધી બનશે તો ખરા પણ મુખ્ય નિપજ તરીકે કોણ બનશે આર એનએચ ટુ બનશે બરાબર એટલે આ પ્રાથમિક બની ગયું હવે પ્રાથમિક તમે દ્વિતીયક જોતું હોય તો આ પ્રોસેસ કરો ખબર પડે છે ફરી એટલે આનો વધારે પ્રમાણ રાખશો પછી આગળ જવા દેશો પછી આગળ એમ કરતા કરતા પ્રાથમિક દ્વિતીયક તૃતીયક ચતુર્થકને અલગ અલગ કરી શકાય છે ઓકે એટલે આ પ્રક્રિયા હતી તે કઈ કોના દ્વારા હતું આલ્કાઇલ હેલાઇડ સંયોજનનું શું કરવાનું છે એમોનોલિસિસ એમોનોલિસિસ કોને કહેવાય તમને ખબર પડી ગઈ છે કે એમોનિયા અણુ દ્વારા CX બંધ તૂટવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે એમોનોલિસિસ કહેવામાં આવે છે ડન આટલું ઓકે ચાલો પછી મિત્રો બીજી એક છે કે આ જે ચતુર્થક એમોનિયમ ક્ષાર મળે છે બરાબર એનું તમે પ્રબળ બેઝ સાથે પ્રક્રિયા કરો કોની સાથે કરવાની છે પ્રબળ બેઝ સાથે તો મુક્ત તમને શું બને છે એમાઇન બને છે જેમ કે જો અહીંયા હવે જોજો અહીંયા આર ફોર હતા તો તેમાંથી મેં આર એક જ લીધો છે બરાબર તો જે ત્રણ આર બાકી એ ત્રણ આરની જગ્યાએ મેં હાઇડ્રોજન ત્રણ લઈ લીધા છે એટલે આ નાઇટ્રોજન પાસે ઓલરેડી ચાર બંધ છે એટલે એની પર પ્લસ વીજભાર આવશે પ્લસ વીજભાર આવશે એટલે શું બનશે તેની બાજુમાં એક્સ માઇનસ રહેશે એટલે તે પણ શું છે એક પ્રકારનો ક્ષાર જ છે અને પ્રબળ બેઝ એટલે હું એને હોય છે લઈ લઉં પ્રક્રિયા કરવા માટે તો શું બનશે સોડિયમ અને એક્સ એટલે બની જશે એને એક્સ ક્લિયર બીજું વિદ્યાર્થી આમાં શું છે ઓએચ છે તો અહીંયાથી એક એચ દૂર થશે એક એચ આને મળશે બરાબર ઓએચ ને એટલે બનશે એચ ટુ ઓ સમજાઈ ગયું અને વધુ શું આર એન એ ટુ તો શું બની ગયું આર એન એ ટુ જેને શું કહેવામાં આવે છે પ્રાથમિક એમાઇન કહે છે ખબર પડી ગઈ શું કહેવાશે પ્રાથમિક એમાઇન ક્લિયર એટલે પ્રાથમિક એમાઇન બનાવવું હોય તમારે તો તમે એમોનિયમ ક્ષારનો એટલે કે ચતુર્થક એમોનિયમ ક્ષારનો પણ તમે ઉપયોગ કરી શકો છો ક્લિયર આટલું ઓકે પછી આ તમે તમને સમજાવી દીધું કે ભાઈ પ્રતિકૂળતા છે પ્રતિકૂળતા એટલે કે મર્યાદા અથવા ગેરફાયદો એ છે કે મિશ્રણ મળે છે અને જો એવું ન કરવું હોય તો એમોનિયાનો વધારે બરાબર વધુ પડતા એનએચ થ્રીનો ઉપયોગ કરવાથી મુખ્ય નિપજ તરીકે કોણ બને છે પ્રાથમિક એમાઇન બને છે હવે મિત્રો અહીંયા આરએક્સ તો જોકે આ તમે ઓલરેડી ચેપ્ટર 10માં ભણી ગયા છો છતાં પણ અહીંયા મુદ્દો આવી ગયો છે એટલે ફરી વખત વાત કરી દઈએ કે ભાઈ એમોનિયાના અણુ સાથે આરએક્સ નો જે પ્રતિક્રિયાત્મકતાનો જે ક્રમ છે એક્સ તરીકે શું હોઈ શકે ક્લોરિન બ્રોમિન અને આયોડિન હોઈ શકે બરાબર છે ફ્લોરિન કેમ નથી આવતું એ ચેપ્ટર નંબર 10માં ભણી ગયા છો ઓકે તો મિત્રો એનો ક્રમ જે છે તે આ રીતે ક્રમ થાય પ્રતિક્રિયાત્મકતાનો આર આઈ આર બી આર અને આર સી એલ કારણ કે ભાઈ આ બંધ તોડવો આસાનીથી તૂટી જતો હોય છે બરાબર ને કારણ કે આકર્ષણ પણ એટલું બધું હોતું નથી એટલે આરામથી આપણે તે બંધ તોડી શકીએ છીએ એટલે કે કદના હિસાબે જેમ હેલાઇડનું કદ મોટું થશે તેમ બંધ નિર્બળ બનશે અને બંધ નિર્બળ બને એટલે ઝડપથી આરએક્સ બંધ તૂટી જાય એટલે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક છે તે તરત પોતાના જે પરમાણુ છે કેન્દ્ર ઉપર એટલે કે એની ઉપર શું કરી શકે છે એટેક કરી શકે છે એટલે પ્રાથમિક આ જે હેલાઇડ સંયોજનોનો પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ છે ત્યાં રીતે છે આર આઈ એટલે કે આયોડિન પહેલાં પછી બ્રોમિન અને છેલ્લે કોણ આવે છે ક્લોરિન આવે છે રેડી તો મિત્રો આ થઈ આપણી બે બનાવટ હજી બનાવટ આગળ બાકી છે ફટાફટ એક સ્ક્રીનશોટ લઈ લો પછી આપણે નેક્સ્ટ બનાવટ ઉપર જઈએ ચાલો મિત્રો આગળ વધીએ જો ત્રીજી બનાવટ છે તે છે નાઇટ્રાઇલ સંયોજનોનું રિડક્શન બરાબર છે બે બનાવટ આપણે આગળ જોઈ ગયા હવે આ ત્રીજી બનાવટ શરૂ થઈ ગઈ છે જો શું બનાવવાનું છે વિદ્યાર્થી મિત્રો આપણે તો ખબર છે એમાઇન બનાવવાનું છે પણ શેમાંથી
नाइट्राइल संयोजनों रिडक्शन जी आप कई रीते नाइट्राइल संयोजनों ने लिथियम एल्युमिनियम हाइड्राइड अथवा उद्दीपकीय हाइड्रोजनीकरण द्वारा रिडक्शन पामीने प्राथमिक एमाइन संयोजनों बनाई शकाय छे। मित्रों खास अगत्यनो छे कई संयोजन बनाई शकाय छे प्राथमिक एमाइन संयोजन बनावामां आवे छे। जो अहींया आपणे जोईए तो मित्रों जो आ नाइट्राइल ग्रुप जेने आपणे साइनाइड तरीके पण ओळखीए छीए बराबर तो आ नाइट्राइल छे अने आ साइनाइड छे। हवे मित्रों तेनी आपणे हाइड्रोजन बराबर छे उद्दीपकीय हाइड्रोजन एवुं करेलुं छे उद्दीपकीय हाइड्रोजनीकरण द्वारा। तो विद्यार्थी मित्रों अहींया जे H2 जे छे H2 बराबर ते उद्दीपकीय हाइड्रोजनीकरण धातु निकल उद्दीपक छे। हवे तमने खबर छे जो आ डबल बॉन्ड तोड़ीए आपणे बराबर छे द्विबंध तोड़ीए तो शुं थशे आ बे पाई बंध तूटशे बे पाई बंध तूटशे एटले बे हाइड्रोजन कोण लई लेशे NH2 अने बे हाइड्रोजन कोण लई लेशे कार्बन एटले जो CH2 એટલે CH2 NH2 એટલે NH2 એવું બની શકે બરાબર। ઇન શોર્ટ અહીંયા આપણે કેટલા મોલ રાખવા પડશે બે મોલ હાઇડ્રોજન પણ વ્યવહારિક રીતે એ દર્શાવવામાં આવતું નથી હાઇડ્રોજનીકરણ એટલે હાઇડ્રોજન એડ થાય છે આપણે એવું એનો મતલબ કરી શકીએ। ઓકે તો ચાલો જો ઉદ્દીપકીયમાં આપણે રાખેલું છે કાં તો સોડિયમ સરસનું માધ્યમ હોય અથવા તો આલ્કોહોલિક માધ્યમ રાખવામાં આવે છે એટલે આપણે શું બનશે પ્રાથમિક એમાઇન સંયોજનો બને છે। વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી સમજો આ વસ્તુ એક વસ્તુ સમજવા જેવી છે અહીંયા મિત્રો આ નાઇટ્રાઇલ ગ્રુપ છે બરાબર છે નાઇટ્રાઇલ પણ નાઇટ્રાઇલ ની અંદર તમને કોઈ એમ પૂછે કે આલ્કાઇલ ગ્રુપ કયું તો તમે સ્વાભાવિક કહેશો કે R આલ્કાઇલ ગ્રુપ થઈ જાય। હવે બાળકો જે R બને છે બરાબર છે આ આલ્કાઇલ ગ્રુપ છે અને એમાંથી જ્યારે એમાઇન સંયોજન બને છે ત્યારે જો આલ્કાઇલમાં એક કાર્બન વધી જાય છે ખબર પડે છે ખરેખર આમ એનું અણુસૂત્ર છે એમાં કાર્બન નથી વધતો ધ્યાનથી જોજો આ ઓલરેડી કાર્બન માની લો કે અહીંયા 3 કાર્બન હોય તો 3 × 4 થાય બરાબર છે આ માની લો કે અહીંયા 3 કાર્બન હોય તો 3 × કેટલા થશે 4 થશે પણ બાળકો અહીંયા 4 જ રહેશે 4 જ રહેશે પરંતુ આલ્કાઇલ ગ્રુપ જે હતું તેમાં એક કાર્બન કેવો થઈ ગયો વધી ગયો ને કારણ કે પહેલા શરૂઆતમાં જે સાયનાઇડનો આ જે કાર્બન હતો સાયનાઇડ હતો એટલે કે નાઇટ્રાઇલ સ્વરૂપે હતો પરંતુ હવે કેવો થઈ ગયો છે આલ્કાઇલ ગ્રુપ થઈ ગયો છે એટલા માટે શું લખેલું છે કે આ પ્રક્રિયા ચડતી એમાઇન શ્રેણી એટલે કે જો અહીંયા 3 કાર્બન હોય તો હવે અહીંયા 4 કાર્બન થઈ ગયા આલ્કાઇલ ગ્રુપ તરીકેની વાત કરું છું બરાબર છે ચડતી એમાઇન શ્રેણી એટલે કે પ્રારંભિક આલ્કાઇલ સમૂહ કરતાં પ્રારંભિક આલ્કાઇલ તમે કેટલા કાર્બનો લીધેલો તેના કરતાં એક વધુ કાર્બનવાળો આલ્કાઇલ સમૂહ ધરાવતા સંયોજનની બનાવટ માટે કેવું છે ઉપયોગી છે। ફરી એકવાર બોલું છું શું કીધું છે આ પ્રક્રિયા ચડતી એમાઇન શ્રેણી ચડી એટલે એક ક્રમાંક ચડતો એટલે કે પ્રારંભિક આલ્કાઇલ સમૂહ કરતાં એક વધુ કાર્બનવાળો આલ્કાઇલ સમૂહ ધરાવતા સંયોજનની બનાવટ માટે ઉપયોગી છે એટલે ઓકે એટલે જેટલો આલ્કાઇલ લીધો હોય તેમાં એક કાર્બન કેવો થઈ જાય છે એડ થઈ જાય છે ક્લિયર ઓકે ચાલો ત્યારબાદ છે એમાઇડ સંયોજનનું રિડક્શન તો શું કીધું છે પ્રાથમિક એમાઇન એટલે કે આમાં એમાઇડમાંથી પણ શું બનાવી શકાય છે પ્રાથમિક એમાઇન જ આપણને મળે છે એ પણ સિમ્પલ વસ્તુ છે જો એમાઇડ સંયોજનોનું લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ દ્વારા રિડક્શન પામીને એમાઇન સંયોજન બનાવે છે અહીંયા પણ બે ઓપ્શન હતા કાં તો આના વડે હાઇડ્રોજન એટલે આના વડે રિડક્શન કરો હાઇડ્રોજન એડ કરો અથવા ઉદ્દીપકીય કરો રેડી હવે નાઇટ્રાઇલની જગ્યાએ આપણી પાસે એમાઇડ છે બરાબર તો એનું આપણે કોના દ્વારા રિડક્શન કરી શકીએ છીએ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ દ્વારા રિડક્શન આપણે કરી શકીએ છીએ ઓકે તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોજો અહીંયા આ એમાઇડ સંયોજન થઈ ગયું CONH2 એટલે આ એમાઇડ સંયોજન થઈ ગયું બરાબર તેમાં કાર્બન પાસે દ્વિબંધ કેવો છે ઓક્સિજન છે તેમાંથી એક બંધ તોડો બરાબર પછી 4 હાઇડ્રોજન છે તેમાંથી હાઇડ્રોજન કોને મળશે કાર્બનને મળી જાય સોરી હા 2 હાઇડ્રોજન કોને મળશે ઓક્સિજનને અને 2 હાઇડ્રોજન કોને મળશે કાર્બનને બરાબર બની ગયો અહીંયા CH2 આ બંધ પણ કેવો થઈ ગયો તૂટી ગયો બરાબર છે એટલે આપણને શું મળશે અહીંયા પ્રાથમિક એમાઇન મળે છે ખબર કે શું મળે છે આપણને અહીંયા પ્રાથમિક એમાઇન ક્લિયર ચલો એટલે આ ચોથી બનાવટ પણ પૂરી ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જે પાંચમી બનાવટ છે ગેબ્રિયલ થેલેમાઇડ સંશ્લેષણ બરાબર છે પ્રાથમિક એમાઇનની બનાવટ માટે જ વપરાય છે પરંતુ વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી સમજો એક પ્રક્રિયા કેવી છે IMP છે બે માર્ક્સ માટે વારંવાર આ પ્રક્રિયા પૂછાઈ શકતી એવી હોય છે કે એમાઇન સંયોજનની બનાવટ માટે ગેબ્રિયલ થેલેમાઇડ સંશ્લેષણ સમજાવો અથવા ગેબ્રિયલ થેલેમાઇડ સંશ્લેષણનું સમીકરણ લખો એવું આપણને પૂછાતું હોય છે એટલે ખૂબ જ અગત્યની પ્રક્રિયા છે
तो ध्यान थी समझो कई रीते थाय छे ते। थेलिमाइड नी इथेनोलिया केओएच साथे प्रक्रिया करता थेलिमाइड नो पोटेशियम क्षार मळे छे। ध्यान थी समझो, जो शुं कीधुं छे, आ थेलिमाइड छे बराबर, बेन्जीन छे, सी डबल ओ एनएच, आ शुं छे थेलिमाइड कहेवाय आने। એની ઇથેનોલિયા કેઓએચ એટલે આલ્કોહોલ માધ્યમ રાખવાનું અને કેઓએચ સાથે શું કરવાની છે, પ્રક્રિયા કરવાનું। તો શું થશે વિદ્યાર્થી મિત્રો કે ભાઈ આ કેઓએચ માંથી ઓએચ અને અહીંયાથી એચ બંને દૂર થઈ અને H2O બનશે, એટલે આ અહીંયા ઓલરેડી નાઇટ્રોજન છે, તે નાઇટ્રોજન હાઇડ્રોજન વચ્ચેનો બંધ બનાવે બાળકો, તો નાઇટ્રોજન માઇનસ હોય ખબર, નાઇટ્રોજન પ્લસ હશે કારણ કે નાઇટ્રોજનની વિદ્યુત ઊંડા વધારે છે એટલા માટે। એ જ રીતે અહીંયા K પ્લસ બનશે, તો આ કે અને કોણ જોડાઈ જશે, નાઇટ્રોજન બંને જોડાઈ જશે, એટલે જો તમને અહીંયા ક્ષાર મળશે N માઇનસ અને K પ્લસ બરાબર છે, કારણ કે આલ્કલી ધાતુ છે એટલે તમને શું મળશે ત્યાં N માઇનસ અને K પ્લસ મળશે। આને શું કહેવાય, થેલિમાઇડનો પોટેશિયમ ક્ષાર કહેવાય છે। આટલું ક્લિયર સમજાઈ ગયું, ફરી એકવાર, થેલિમાઇડની આલ્કોહોલિક માધ્યમમાં કેવો સાથે પ્રક્રિયા કરતા શું બને છે, થેલિમાઇડનો પોટેશિયમ ક્ષાર બને છે, ક્લિયર। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈ શકીએ આગળ શું કરવાનું છે, જેને આલ્કાઇલ હેલાઇડ સાથે ગરમ કરીને, બાળકો આ જે વસ્તુ છે તેને આલ્કાઇલ હેલાઇડ સાથે શું કરવાનું છે, ગરમ કરવાનું છે બરાબર છે, આલ્કાઇલ હેલાઇડ સાથે ગરમ કરવાનું છે, કરીને આલ્કાઇલ જળ વિભાજન કરતા અનુવર્તી પ્રાથમિક એમાઇન સંયોજન મળે છે। ધ્યાનથી સમજો શું કરવા માંગુ છું, તે આલ્કાઇલ હેલાઇડ એટલે અહીંયાથી હેલોજન બરાબર છે, અહીંયાથી શું આવશે, હેલોજન, અહીંયાથી શું નીકળશે, પોટેશિયમ, બંને દૂર થશે એટલે કેએક્સ તો દૂર થઈ ગયું આપણામાંથી, ઓકે। તો વધ્યું શું સાંભળજો, આ જે આલ્કાઇલ ગ્રુપ છે તે કોણ સાથે જોઈન્ટ થઈ જશે, એન સાથે જોઈન્ટ થઈ જાય એટલે અહીંયા બની ગયું એનઆર બરાબર। આપણે અહીંયા પણ માઇનસ લખી શકીએ, માઇનસ કે એક્સ એવું લખી શકીએ આપણે, માઇનસ કે એક્સ, ક્લિયર, એટલે આટલું સમજાઈ ગયું બધાને, ઓકે। ચાલો, એટલે આ શું મળ્યું, આલ્કાઇલ થેલિમાઇડ બરાબર છે, એન આલ્કાઇલ એટલે આલ્કાઇલ ગ્રુપમાં જોઈન્ટ થઈ ગયું બરાબર। હવે આલ્કાઇલ ગ્રુપ મિત્રો જોઈન્ટ થઈ જાય પછી શું કીધું છે, આલ્કલાઇન જળ વિભાજન, આલ્કલા જળ વિભાજન એટલે બેઝની હાજરીમાં શું કરવાનું છે, જળ વિભાજન કરવાનું છે, એટલે માધ્યમ મિત્રો તમારું બેઝિક રાખવાનું છે બરાબર। તો શું મળશે, અહીંયા હું જળ વિભાજન છે હમણાં સમજાવું આ કઈ રીતે બને છે, તે એને ઓ રાખીએ આપણે તો શું થાય છે સમજો, અહીંયાથી સી ડબલ બોન્ડ ઓ તો છે જ બંને બાજુએ, હવે ત્યાં એક ઓ એને એક નવું આવી ગયું છે બરાબર છે, જે ટેક્સ્ટબુક છે તેમાં ડાયરેક્ટ લખી દીધું છે એટલે મેં અહીંયા ડાયરેક્ટ લખેલું છે, પણ જો આપણે મિત્રો એની સમજૂતી મેળવીએ તો જો એકદમ સિમ્પલ સમજૂતી છે બહુ સરસ રીતે તમને સમજાઈ જશે। જો અહીંયા હું સમજાવું છું કે ભાઈ આ સંયોજનમાંથી ડાયરેક્ટ આ કઈ રીતે બને છે તે, ઓકે મિત્રો, જળ વિભાજન કરીએ એટલે જળ વિભાજન એટલે શું થશે, H2O, તો જો મેં લખેલું છે H પ્લસ ને OH માઇનસ બરાબર, કેટલા બંધ છે અહીંયા, ઉપર પણ છે નીચે પણ છે, એટલે તમારે અહીંયા દ્રિબંધ હતા ને, તમારે બે પાણી નાણું લેવા પડશે 2 મોલ, એટલે જો અહીંયા પણ મેં લખી નાખ્યું છે H પ્લસ અને શું લખી નાખ્યું છે OH માઇનસ, ક્લિયર। બાળકો જોજો, હું અહીંયાથી આ જે CN બંધ છે એ CN બંધ તોડું છું આ રીતે, એનો મતલબ શું થયો કે મેં પાણીને જળ વિભાજન થયું, હવે આ બંધ તોડું, સમજો પેલા એ જવા દો, પેલા આ સમજીએ કે આ CN બંધ તોડી નાખું તો કાર્બન કેવો બનશે પ્લસ, નાઇટ્રોજન કેવો બનશે માઇનસ, કારણ કે નાઇટ્રોજનની વિદ્યુત ઋણતા વધારે છે કાર્બન કરતા। સેમ એવી જ રીતે કે અહીંયાથી પણ હું જો CN બંધ તોડું અહીંયાથી આમ બરાબર, તો કાર્બનની સંયોજકતા કેવી છે પ્લસ, સોરી એનો વિદ્યુતતા કેવી છે ઓછી, એટલે પ્લસ, નાઇટ્રોજન કેવો આવશે માઇનસ, તો શું થશે ધ્યાનથી સમજો કે આ જે OH માઇનસ છે તે ધન ઇજબર સાથે એટલે કે કાર્બન સાથે જોડાઈ જશે, એટલે અહીંયા શું બનશે C OH એટલે કાર્બોક્ઝિલિક એસિડ, શું બન્યું મિત્રો, C OH બની ગયું, ખબર પડી, H2O બરાબર છે, એ પછી જવા દઈએ બરાબર, H કોની સાથે જોઈન્ટ થઈ જશે, નાઇટ્રોજન સાથે, એટલે NH બન્યું છે, અત્યારે NH બનેલું છે, ધ્યાન રાખજો અત્યારે શું બનેલું છે NH બરાબર। ત્યારબાદ બીજી વાત કરીએ તો અહીંયા પણ સેમ કન્ડિશન એવી, OH કોની બાજુમાં જશે, કાર્બન બાજુમાં જશે, એટલે બીજો શું બને છે COOH બને છે બરાબર, અને અહીંયા N તો હતો જ, H પાણી સાથે જોડાઈ જશે, એટલે હવે અહીંયા NH હતું ત્યાં થઈ જશે વિદ્યાર્થી મિત્રો NH2 થઈ જશે, આની સાથે એક બંધ તો આલ્કાઇલ જોડાયેલો જ છે બરાબર, આર તો હતો જ ને, આપણે તો આ બંધ તોડ્યો છે, CN વાળો બંધ તોડ્યો છે, અહીંયાથી પણ CN વાળો બંધ તોડ્યો છે, એટલે બે હાઇડ્રોજન તેને મળી ગયા, તો R અને NH2 એટલે થઈ ગયું એમાઇન બરાબર, એટલે જો અહીંયા તમને મળશે RNH2, ખબર પડી। પરંતુ બાળકો તમારા મનમાં પ્રશ્ન થાય કે સર અહીંયા COOH આવવું જોઈએ, અહીંયા COOH આવવું જોઈએ, તો સોડિયમ કઈ રીતે આવ્યો, વિદ્યાર્થી મિત્રો યાદ રાખો કે COOH એસિડિક સમૂહ છે, તમને બધાને ખ્યાલ છે, આ તો ખ્યાલ છે એસિડિક સમૂહ છે, એટલે માની લો કે આ એસિડિક છે અને માધ્યમ બેઝ છે,
શું છે માધ્યમ કેવું છે બેઝ એટલે માધ્યમ બેઝિક હોવાને કારણે એસિડ અને બેઝ વચ્ચેની તટસ્થીકરણની પ્રક્રિયા થઈને શું બને છે ક્ષાર અને પાણી બને છે આ બધા આ તમને બધાને ખ્યાલ છે ખબર પડી એટલે અહીંયા વાસ્તવમાં જે COOH બને છે તે ફરી પાછો કોની સાથે NaOH સાથે પ્રક્રિયા કરે છે બરાબર છે આ આ રીતે COONa COOH પ્લસ શું બનશે NaOH તો આ એસિડિક હાઇડ્રોજન છે અને આ OH છે બંને કેવા થઈ જશે દૂર થઈ જશે અને બનશે તમારું COONa ખબર પડી એટલે આ સમજૂતી છે આ સમજૂતી ટેક્સ્ટબુકમાં આપેલી નથી વિદ્યાર્થી મિત્રો બરાબર છે પણ મેં તમને ડિટેલમાં સમજાવી કઈ રીતે કે પાણીનું જળ વિભાજન થાય એટલે OH જોડાશે કોની સાથે કાર્બન સાથે એટલે બની જશે COOH બરાબર અને પાણીમાં રહેલું એક હાઇડ્રોજન છે તે જોડાશે નાઇટ્રોજન સાથે ક્લિયર એટલે બનશે NH પણ એવા બે મોલ છે એટલે NH2 બનશે અહીંયા પણ બે મોલ COOH બનશે પરંતુ COOH એ કેવું છે એસિડિક છે અને માધ્યમ કેવું છે બેઝિક છે એટલે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ શકે છે એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને જે મળશે તે શું મળશે એક પ્રકારનો ક્ષાર છે આ સોડિયમનો ક્ષાર છે બરાબર અને પાણી કેવું થશે દૂર થશે અને આપણે શું મળશે RNH2 મળશે જો વિદ્યાર્થી મિત્રો આ ગેબ્રિયલ થેલિમેટ શું છે તે ધ્યાનથી સમજો ગેબ્રિયલ થેલિમેટ આખી જે આનું આપણે કહીએ ને નીચોળ ઇન શોર્ટ શું કહેવા માંગે છે તમે જે અહીંયા આલ્કાઇલ ગ્રુપ વાપરો છો આલ્કાઇલ હેલાઇડ ગ્રુપ તમે જે પણ કંઈ વાપરો છો વિદ્યાર્થી મિત્રો તે આલ્કાઇલ ગ્રુપમાં એક્સ કેવો થઈ જાય દૂર થઈ જાય અને તેની જગ્યાએ લાગી જાય NH2 ખબર પડી ગઈ ઇન શોર્ટ આટલી ખબર પડી ગઈ તમે તમારે જેવો પણ અહીંયા પ્રાથમિક આલ્કાઇલ બનાવવો હોય તેવો તમને અહીંયા લઈ શકીએ છીએ ક્લિયર આટલું ઓકે એટલે જે તમે આલ્કાઇલ ગ્રુપ લેશો તે તમને અહીંયા શું મળી જશે એમાઇનમાં ફેર એટલે કે આલ્કાઇલ હેલાઇડનું રૂપાંતર થઈ જશે આલ્કાઇલ એમાઇનમાં ક્લિયર એટલે આ એકદમ સિમ્પલ છે પણ આ થોડીક સમજૂતી હતી બરાબર છે તે તમને અહીંયા મેં લખી દીધી છે ઓકે પછી વિદ્યાર્થી મિત્રો શું છે કે આ પદ્ધતિથી એરોમેટિક પ્રાથમિક એમાઇન સંયોજનો બનાવી શકાતા નથી એ જો સમજો કઈ રીતે કે અહીંયા આર તરીકે તમે આલ્કાઇલ લઈ શકો છો એરોમેટિક લઈ શકતા નથી એનું રીઝન શું છે તે સમજો અહીંયા કારણ કે એરાઇલ હેલાઇડ સંયોજનો થેલિમાઇડથી બનતા ઋણ આયન સાથે બરાબર છે જો સાંભળજો ઋણ આયન સાથે એટલે કે આ જે ઋણ આયન છે બરાબર છે તેની સાથે શું કરતા નથી કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કરતા નથી એટલે કે એસેન્ટ મિત્રો આ જે પ્રક્રિયા છે તે SN2 દ્વારા સમજાવી શકાય છે પરંતુ આપણે અત્યારે યાદ રાખ SN2 પ્રક્રિયા શું છે તમે ચેપ્ટર નંબર 10 ઓલરેડી ભણી ચૂક્યા છો બરાબર એટલે શું લખ્યું છે એરાઇલ હેલાઇડ સંયોજનો થેલિમાઇડથી બનતા ઋણ આયન સાથે કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કરતા નથી એટલે બાળકો આ જે આલ્કાઇલ ગ્રુપ છે તમે અહીંયા એરોમેટિક રાખો આર તરીકે તો આ એન આલ્કાઇલ થેલિમાઇડ બનશે જ બરાબર છે તો વિદ્યાર્થી મિત્રો આ હતું ગેબ્રિયલ થેલિમાઇડ ક્લિયર તો આ બે માર્કમાં પૂછાય છે અગત્યની વસ્તુ છે અને બાળકો આ જે મેં તમને લખી દીધું છે એટલું જ તમારે લખવાનું છે વધારે ટેક્સ્ટબુકમાંથી લખતા નહીં કારણ કે અમુક જગ્યાએ વાક્યરચના થોડીક મિસિંગ થઈ ગઈ છે તો થોડીક ખોટી વાક્યરચના છે એટલે અહીંયા હું જે લખું તે જ તમારી નોટબુકમાં તમારે લખવાનું છે ક્લિયર ચલો ફટાફટ એક સ્ક્રીનશોટ લઈ લો પછી આપણે આગળ જઈએ ચાલો વિદ્યાર્થી મિત્રો આગળનો ટોપિક જોઈએ શું કીધું છે નંબર 6 બરાબર છે 5 બનાવટ આપણે જોઈ ગયા છઠ્ઠી પ્રક્રિયા હોફમેન બ્રોમાઇડ વિઘટન પ્રક્રિયા મિત્રો IMP છે બરાબર છે આ પણ 2 માર્ક્સમાં પૂછાઈ શકે તેવી પ્રક્રિયા છે જો શું કીધું છે એમાઇડ સંયોજનોની NaOHના જલીય દ્રાવણ અથવા ઇથેનોલીય દ્રાવણમાં બ્રોમિન સાથે પ્રક્રિયા કરી પ્રાથમિક એમાઇન સંયોજનો બનાવવાની પ્રક્રિયાને હોફમેન બ્રોમાઇડ વિઘટન પ્રક્રિયા કહે છે સમજો એક એક વસ્તુ સમજીએ આપણે શું કીધું છે એમાઇડ સંયોજનો એટલે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા લીધું છે આપણે એમાઇડ સંયોજન આ છે એમાઇડ સંયોજન બરાબર એમાઇડ સંયોજનની NaOHના જલીય દ્રાવણ જો આ NaOHનું જલીય દ્રાવણ બરાબર અથવા ઇથેનોલીય દ્રાવણ એટલે કોઈ આ અહીંયા બેઝિક માધ્યમ રાખો અથવા આલ્કોહોલિક માધ્યમ રાખો અને એની પ્રક્રિયા બ્રોમિન સાથે એટલે પ્લસ શું કરવાનું છે Br2 સાથે પ્રક્રિયા કરીએ તો પ્રાથમિક એમાઇન સંયોજનો બનવાની પ્રક્રિયા છે એટલે કે બનવાની પ્રક્રિયા અને આ બધું આપણે મિશ્રણ કરીએ ત્યારે શું મળે છે આપણને પ્રાથમિક એમાઇન મળે છે આ પ્રાથમિક એમાઇન બનવાની પ્રક્રિયાને હોફમેન બ્રોમાઇડ વિઘટન પ્રક્રિયા કહે છે ઓકે ચલો તો સમજીએ કઈ રીતે બને છે તે ધ્યાનથી સમજો શું કીધું છે કે આ વિઘટન પ્રક્રિયામાં એમાઇડ સમૂહના કાર્બોનિલ કાર્બન પરમાણુ પરથી એક આલ્કાઇલ અથવા એરાઇલ સમૂહનું સ્થાનાંતર
नाइट्रोजन परमाणु पर थाय छे। ध्यानथी समझजो शुं कीधुं छे, एमाइड समूहना कार्बोनिल कार्बन, एटले विद्यार्थी मित्रों आ कार्बोनिल कार्बन छे, बराबर छे, शुं छे, कार्बोनिल कार्बन छे। परथी एक अल्काइल अथवा एराइल, एटले जो आ अल्काइल होई शके अथवा एराइल समूह होई शके आर, एटले बराबर छे, कार्बन कार्बोनिल कार्बन परथी एक अल्काइल अथवा एराइल समूहनुं स्थानांतर कोणी पर थाय, नाइट्रोजन उपर। एटले समझो एकदम सिम्पल छे કે આ જે આલ્કાઇલ હોય અથવા એરાઇલ હોય તેનું સ્થાનાંતર કોણ સાથે થાય છે, નાઇટ્રોજન પર થાય છે। મતલબમાં વચ્ચેથી કાર્બોનિલ કાર્બન નીકળી જાય છે, ફરી એકવાર બોલું છું, સીધું આરનું સ્થાનાંતર કોની પર થઈ જાય છે, નાઇટ્રોજન ઉપર, અને કાર્બોનિલ કાર્બન કેવો થઈ જાય છે, દૂર થઈ જાય છે, બરાબર છે, પરમાણુ પર થાય છે। ઓકે ક્લિયર, હવે જો સમજો તો અહીંથી વિઘટન થાય તો કઈ તે પ્રક્રિયા થાય, સમજો અહીંયા ચાર મોલ એને હોય છે રાખવાના છે, કેટલા મોલ રાખવાના છે, ચાર મોલ, તો જો મેં આ રીતે લખેલું છે, બે મોલ એને હોય છે, વિદ્યાર્થી મિત્રો અહીંયા હું અહીંયાથી બંધ તોડું છું, બે મોલ એને હોય છે, એટલે કેટલા વિધા, બે સોડિયમ, બે સોડિયમ અને બે બ્રોમિન, એટલે ટુ ટાઈમ શું બનશે, એને બી આર, ક્લિયર આટલું, ઓકે સમજાઈ ગયું, બરાબર છે। ચાલો હવે મિત્રો બીજા હજી ચાર મોલ છે તો એને હોય છે, એને હોય છે, બીજા બે મોલ અહીંયા લખેલા છે, બરાબર, એમાંથી ફરી પાછું હું જોજો હવે અહીંયાથી બંધ તોડું છું, ઓકે અહીંયાથી બંધ તોડે છે શું થશે, ધ્યાનથી સમજો શું થાય છે, તે એનએઓ, એનએઓ એટલે બે સોડિયમ, ક્લિયર, બે સોડિયમ, ઓક્સિજન સાંભળતો કેટલા છે, એક બે, આ બંને વસ્તુ આની સાથે જોઈન્ટ થાય, કારણ કે અહીંયા બે બંધ બાકી છે કે નહીં, બરાબર, ઓક્સિજન આ બંને વચ્ચેનો બંધ તોડી નાખીએ આપણે તો ઓક્સિજન સંયોજકતા ઘટશે, તેની સાથે બંધ બનાવશે, ઓકે એટલે બે સોડિયમ, ક્લિયર, કાર્બન એક અને ઓક્સિજન કેટલા છે, ત્રણ, ફરી એકવાર, બે સોડિયમ, કાર્બન એક, ઓક્સિજન કેટલા છે, ત્રણ, તો મિત્રો બે સોડિયમ એટલે એને ટુ, એક કાર્બન અને ત્રણ ઓક્સિજન એટલે બને છે એને ટુ સીઓ થ્રી, બરાબર, શું બને છે, એને ટુ સીઓ થ્રી। પછી સાંભળો જો અહીંયા બે વખત શું છે, ઓએચ છે, બે વખત શું છે, ઓએચ, બરાબર, એટલે બે ઓક્સિજન બે હાઇડ્રોજન, અને અહીંયા હજી પાછા બે હાઇડ્રોજન છે, ઓકે એટલે કુલ મળીને કેટલા હાઇડ્રોજન થયા, તો બે અહીંયા બે અહીંયા, ટોટલ ચાર હાઇડ્રોજન, ચાર હાઇડ્રોજન અને બે ઓક્સિજન, એટલે શું બનશે અહીંયા, પ્લસ ટુ ટાઈમ શું બનશે, એચ ટુ ઓ, શું બનશે, ટુ ટાઈમ એચ ટુ ઓ, ખબર પડી ગઈ આટલી, ઓકે સમજાઈ ગયું, બરાબર, એકદમ સિમિલર પ્રક્રિયા છે, બે ત્રણ વખત પ્રેક્ટિસ કરશો લાડી જશે। બીજું વિદ્યાર્થી મિત્રો તમને એ કહી દો કે ભાઈ આ જ રીતે બંધ બને છે, આ જ રીતે તૂટે છે એવું નથી, વિદ્યાર્થી મિત્રો આના માટે આપણે આખી મિકેનિઝમ જોવી પડે કઈ રીતે પ્રક્રિયા થાય છે, પરંતુ મિકેનિઝમની આપણે કોઈ જરૂરિયાત નથી, ખબર પડે છે, મિકેનિઝમની કોઈ જરૂરિયાત નથી, આ તો તમને જસ્ટ યાદ રહી જાય, સમીકરણ ગોખવું નહીં પડે, કયા બંધ કોની સાથે જોઈન્ટ થાય છે, તે આ નિપજ કઈ રીતે બને છે તે સમજાવવા માટે આપણે આ એકદમ સરળ બને તે રીતે આપણે પ્રક્રિયા કરીએ છીએ, ક્લિયર, ઓકે। જ્યારે વિદ્યાર્થી મિત્રો તમે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે આ જ રીતે તમારે શું બનાવવાના, બંધ તોડવાના અને બંધ બનાવવાના, ક્લિયર, તો તમને યાદ રહી જશે, બરાબર છે। ચાલો એટલે આ પ્રક્રિયા કમ્પ્લીટ થઈ ગઈ। હવે મિત્રો ટેક્સ્ટબુકની બનાવટ હતી તે અહીંયા પૂરી થાય છે, છ રીતે બનાવટ આપેલી આપણને, બરાબર છે, મિત્રો તમારે કમ્પિટિટિવ દ્રષ્ટિએ જે એક્ઝામ છે, બરાબર છે, તેના માટે થોડીક અહીંયા બનાવટ પણ આપણને આપેલી છે, કઈ રીતે બનાવટ છે, એક્સ્ટ્રા બનાવટ તે જોઈ શકીએ, જો આ એક્સ્ટ્રા ટોપિક છે, બરાબર છે, આ ટોપિક એનસીઆરટીમાં નથી, બરાબર, પણ કમ્પિટિટિવ દ્રષ્ટિની દ્રષ્ટિ એક્ઝામમાં અગત્યનો છે એટલા માટે આપણે લેવા પડે। જો સૌથી પહેલું છે આલ્કોહોલના એમોનોલિસિસ, વિદ્યાર્થી મિત્રો આ તમને ખબર હશે, પહેલાં આલ્કાઇલનું એમોનોલિસિસ આપણે જોઈ ગયા હતા, બરાબર, તે જ રીતે આલ્કોહોલનું પણ એમોનોલિસિસ કરી શકાય છે। જો અહીંયા આર ઓએચ અને એનએચ થ્રી સાથે પ્રક્રિયા થાય ઉદ્દીપકની હાજરીમાં, એએલ ટુ ઓ થ્રી, ટેમ્પરેચર લગભગ 350 આજુબાજુ હોય છે, બરાબર છે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયાથી ઓએચનું વિસ્થાપન થાય અને એનએચ ટુ જોડાઈ જાય છે, એ તમે જોઈ શકો છો કે અહીંયા ઓએચ છે ને આમાંથી એક એચ એટલે પાણીનું અણુ દૂર થશે, એટલે અહીંયા બચશે એનએચ ટુ, ત્યાં જોઈન્ટ થઈ ગયો। હજી વિદ્યાર્થી મિત્રો આગળ આર ઓએચ સાથે પ્રક્રિયા કરીએ, બરાબર છે, તો શું થશે, આર ટુ એનએચ બનશે, એટલે આમાં રહેલું એક હાઇડ્રોજનનું વિસ્થાપન પામશે ફરી પાછું, એટલે આર જો આર જોઈન્ટ થઈ જશે, ત્યારબાદ આર ટુ એનએચ છે તેને ફરી પાછું આર ઓએચ સાથે કરાવો તો બને છે આર થ્રી એન, બરાબર છે, અહીંયાથી ફરી પાછું એક હાઇડ્રોજનનું શું થઈ જશે, વિસ્થાપન થઈ જશે, ઓકે એટલે આર થ્રી એન, એટલે આ કયો બનશે, પ્રાથમિક એમાઇન, દ્વિતીય કેમાઇન અને તૃતીય કેમાઇન બનાવી શકાય છે।
ત્યારબાદ મિત્રો રિડક્શન દ્વારા, બરાબર છે, રિડક્શનની ઘણી બધી પ્રક્રિયાઓ આપણે જોઈ, પરંતુ થોડીક એક્સ્ટ્રા પ્રક્રિયા પણ આપણે જોવાની છે. જેમ કે આપણે સાયનાઇડ વાળી પ્રક્રિયા જોઈ ગયા હતા, મિત્રો હવે આઇસોસાયનાઇડ વાળી પ્રક્રિયા હોય તો પણ આપણે શું કરી શકીએ છીએ, પ્રાથમિક એમાઇન, સોરી દ્વિતીયક એમાઇન બને છે, ધ્યાનથી સમજજો, દ્વિતીયક એમાઇન બને છે. સાયનાઇડ હોય તો પ્રાથમિક એમાઇન, પરંતુ આઇસોસાયનાઇડ હોય તો દ્વિતીયક એમાઇન બને છે, બરાબર. જેમ કે જો આર એન ટ્રિપલ બોન્ડ સી, ઓકે, સોડિયમની સાથે પ્રક્રિયા, સોડિયમ ઉદ્દીપક તરીકે, માધ્યમ તરીકે, સોરી, હા, એની સાથે પ્રક્રિયા કરાવવાની છે, સી ટુ એચ ફાઇવ ઓ એચ, બરાબર છે. આલ્કોહોલિક માધ્યમને સોડિયમ ઉદ્દીપકની આજની પ્રક્રિયા કરાવીએ તો શું બને છે, આર એન એચ સી એચ થ્રી, બરાબર છે. હાઇડ્રોજનેશન કરવાનું છે, સિમ્પલ કંઈ કરવાનું નથી, હાઇડ્રોજનેશન થાય છે ઇન પ્રેઝન્સ ઓફ હાઇડ્રોજન, બરાબર છે. એચ ટુની બનાવટ માટે આપણે પ્રક્રિયા કરીએ છીએ, બરાબર. એચ ટુ સેચ ટુ રાખવો પડશે અહીંયા, તો તમને શું મળશે, સેકન્ડરી એમાઇન મળે છે, ક્લિયર. ચાલો, એટલે એક પ્રકારની હાઇડ્રોજનેશન પ્રક્રિયા જ છે એરિયા. પછી ઓક્ઝાઇમના રિડક્શન દ્વારા, તો ઓક્ઝાઇમ એટલે તમને બધાને ખ્યાલ હશે, સી એચ ડબલ બોન્ડ એન એન ઓ એચ, એન ઓ એચ, બરાબર છે. એની લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટ સાથે પ્રક્રિયા થાય, બરાબર છે. કોની સાથે પ્રક્રિયા કરવાની છે, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રેટ સાથે પ્રક્રિયા કરાવવાથી પણ શું બને છે, પ્રાથમિક એમાઇન બને છે, ક્લિયર. અહીંયા આપણા હાઇડ્રોજનેશન છે, આપણા હાઇડ્રોજનેશન જ છે. જો અહીંયા અહીંયા સી એચ ટુ છે, અહીંયા સી એચ ટુ થઈ જાય છે, બરાબર. અને અહીંયા એન એન હતો તો અહીંયા એન એચ ટુ થઈ ગયો, ત્રણ હાઇડ્રોજન, જો કે ચાર હાઇડ્રોજન ઉમેરાય, કઈ રીતે, એક અહીંયા બે અહીંયા, એટલે ત્રણ થઈ ગયા, અને આની સાથે એચ ઉમેરાય એટલે પાણીની અણુ તરીકે કેવો થશે, તે દૂર થશે, બરાબર. એટલે આ રીતની પ્રક્રિયા હતી. ત્યારબાદ મિત્રો, આલ્ડીહાઇડ અને કીટોનના રિડક્ટિવ એમોનેસિસ દ્વારા, એમોનો સોરી એમિનેશન દ્વારા શું કરવાનું છે, એમોનિયાઇડ કરવાનું છે, બરાબર છે. આમાં કેમ એમોનોલિસિસ કરતા હતા, એવી રીતે આમાં આ પણ એક પ્રક્રિયા છે, પણ એમિનેશન પ્રક્રિયા કહેવાય. એકદમ સિમ્પલ છે, આલ્ડીહાઇડ, ઓકે, તો જો આર સી એચ ઓ સાથે એન એચ થ્રી, એન એચ થ્રી સાથે પ્રક્રિયા કરાવીએ તો પાણીનો અણુ દૂર થઈ અને શું બને છે, આર સી એચ ડબલ બોન્ડ એન એચ. શોર્ટમાં સમજો કે આ જે કાર્બોનિલ કાર્બન છે, આલ્ડીહાઇડ સાથેનો જે કાર્બોનિલ કાર્બન છે તે તૂટી જાય છે, બરાબર. અને અહીંયાથી બે હાઇડ્રોજન ને અહીંયાથી એક ઓક્સિજન, એટલે પાણીનો અણુ કેવો થઈ ગયો, દૂર થઈ ગયો. તો બચ્યું શું, આર સી એચ, અને આ બંને વચ્ચે ડબલ બોન્ડ એન એચ, ક્લિયર. હવે મિત્રો, રેની નિકલની હાજરીમાં હાઇડ્રોજનેશન કરાવીએ પ્રક્રિયા, તો શું થશે, તો કંઈ નહીં, એક એક હાઇડ્રોજન આને મળશે, આ બે વચ્ચેનો બંધ તૂટશે, એક હાઇડ્રોજન આને મળશે, એક હાઇડ્રોજન આને મળશે, બરાબર. એટલે બનશે આર સી એચ ટુ એન એચ ટુ, બરાબર છે. આ કાર્બોનિલ કાર્બન છે, તેવી રીતે કીટોનમાં પણ કાર્બોનિલ કાર્બન હોય જ, બરાબર. એની સાથે પ્રક્રિયા કરાવો તો શું થશે, અહીંયાથી ડબલ બોન્ડ ઓ તૂટી જશે, અહીંયાથી બે હાઇડ્રોજન એટલે એચ ટુ ઓ દૂર થઈ ગયું, બરાબર. તો બચશે શું, સી એચ થ્રી સી સી એચ થ્રી, પણ નીચે દ્વિબંધ તરીકે કોણ લાગી જશે, એનએચ લાગી જશે, બરાબર. ફરી પાછું આપણે રેની નિકલની હાજરીમાં પ્રક્રિયા કરાવીએ તો આ દ્વિબંધ તૂટે છે, બરાબર છે. દ્વિબંધ તૂટે એટલે એક હાઇડ્રોજન આને મળશે, એક હાઇડ્રોજન આને મળશે, એટલે અહીંયા આવી જશે સી એચ ટુ અને આવી જશે એનએચ ટુ. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, સી એચ થ્રી સી એચ સી એચ થ્રી એનએચ ટુ મળે છે, ક્લિયર. એટલે મિત્રો, બંને કેવી પ્રક્રિયા છે, એક પ્રકારની પ્રાથમિક એમાઇન માટે બનાવવાની પ્રક્રિયા છે, પરંતુ અહીંયાથી જે આ આ સાઈડ લખેલી છે તે બધી એક્સ્ટ્રા બનાવટ છે, ઓકે. ચાલો એક સ્ક્રીનશોટ લઈ લો, પછી આપણે આગળ જઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળનો ટોપિક જો મિત્રો, આગળનો ટોપિક શરૂ કરતા પહેલા એક વસ્તુ તમને કહેવાની રહી ગઈ. આપણે જે લાસ્ટમાં હમણાં આ બાજુના છેલ્લા ઉપર જોયું હતું, હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા, બરાબર છે, તેમાં વિદ્યાર્થી મિત્રો આર સીઓ એન એચ ટુ લીધેલું. શું લીધેલું આપણે, આર સીઓ એન એચ ટુ, અને તેમાંથી બનાવેલું આર એન એચ ટુ. મિત્રો, આ એક પ્રશ્ન છે ને, તે એનસીઆરટીમાં ફેરવીને પૂછાય છે, ધ્યાનથી સમજો, ગુજરાત બોર્ડમાં ફેરવીને સવાલ પૂછાય છે. ડાયરેક્ટ એવું કે હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા છે તો આ તો આપણે લખી શકીએ ડાયરેક્ટ, બરાબર. થોડો ટ્વિસ્ટેડ પ્રશ્ન કરવો હોય તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એમ પૂછી શકાય કે એક કાર્બન ઓછો પરમાણુ ધરાવતો એમાઇન સંયોજન બને છે, એક કાર્બન ઓછા પરમાણુ વાળો, બરાબર. તો જુઓ કઈ રીતે, તમને ખબર છે અહીંયા કાર્બોનિલ જે કાર્બન હતો, બરાબર છે, તે એને ટુ સીઓ થ્રી દ્વારા દૂર થઈ ગયો હતો, અને સીધું આર્બનું શિફ્ટિંગ થઈ ગયું હતું નાઇટ્રોજન પરમાણુ સાથે. તો જુઓ, જે આપણે મૂળ જે આપણે લીધેલો, બરાબર છે, પ્રક્રિયક, એમાં આલ્કાઇલ ગ્રુપમાં પ્લસ વન કાર્બન હતો, આલ્કાઇલ ગ્રુપ કરતા પ્લસ વન કાર્બન હતો, જે અહીંયાથી કેવો થાય છે, દૂર થાય છે. તો આ વસ્તુ ધ્યાન રાખજો, બરાબર, અગત્યની વસ્તુ છે કે મુખ્ય ક્રિયાશીલ સમૂહ જે હતો કાર્બન પરમાણુ કરતા એક ઓછો કાર્બન પરમાણુ વાળો સંયોજન બને છે, બરાબર છે, હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયામાં. તો આ રીતે થોડોક પ્રશ્ન ટ્વિસ્ટેડ થાય, તો ધ્યાનથી સમજજો, બરાબર.
ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ. જો કે મેં લખેલું જ છે પહેલામાં, તમે જે થિયરી વાંચો તમે સ્ક્રીનશોટ લીધો છે ને એમાં લખેલું જ છે, એટલે ડોન્ટ વરી, પણ ખાલી સમજાવવાનું રહી ગયું હતું, લખેલું તો છે જ તેમાં. ઓકે, જુઓ, જળ વિભાજન દ્વારા કયા બરાબર છે, નંબર 3 આઇસોસાયનાઇડના જળ વિભાજન દ્વારા. તો જો અહીંયા ખનિજ એસિડ વડે જળ વિભાજન કરવામાં આવે તો એમાઇન બને છે, બરાબર. જો આર એન સી એટલે આઇસોસાયનાઇડ થઈ ગયું, પ્લસ એચ ટુ ઓ, જળ વિભાજન કરવાનું છે એટલે પાણી રાખવું પડશે, એચ ટુ ઓ, અને ખનિજ એસિડ એચ સી એલ એચ ટુ એસ ઓ ફોર કોઈ પણ ચાલે, બરાબર. તો બને છે પ્રાથમિક એમાઇન પ્લસ શું બને છે, એચ સી ડબલ ઓ એચ, બરાબર. એનો મતલબ શું થયો, ત્યાં બને છે કાર્બોક્સિલિક એસિડ, બરાબર. ચાર પાણી નાણું છે, એમાંથી બે કોણ લઈ લેશે, નાઇટ્રોજન લઈ લેશે, બરાબર. બાકી કાર્બન જે છે તે બાકીના બે તે લઈ લેશે, ઓક્સિજન પણ બે તે લઈ લેશે, એટલે બની ગયું એચ સી ડબલ ઓ એચ, બરાબર, જેને આપણે ફોર્મિક એસિડ પણ કહીએ છીએ, બરાબર. ત્યારબાદ છે મિત્રો આઇસોસાયનાઇડ, બરાબર છે. ના, જળ વિભાજન દ્વારા પણ કરાવી શકાય, સાયનેટ છે, આ સાયનાઇડ છે, આ સાયનેટ છે, ધ્યાન રાખજો, બરાબર. એટલે આર એન સી ઓ ના જળ વિભાજન દ્વારા. હવે બાળકો જો એકદમ સિમ્પલ છે, ઉપર એચ સી એલ, અહીંયા સાયનાઇડ હોય તો કોની સાથે ભેગા કરવાની, એચ સી એલ સાથે, એટલે કે એસિડ લેવાનું, અને સાયનેટ હોય તો બેઝ લેવાનું, કે હોય છે. જો મેં ચોરસ મસ્ત બનાવી દીધું છે અહીંયા, બરાબર. શું કરવું પડશે, અહીંયાથી એન, જો શું દૂર થશે, કે પછી કે કેટલી વખત, બે વખત, એટલે કે ટુ, પછી કાર્બન એક વખત એટલે સી, ઓક્સિજન કેટલી વખત, 3 વખત, તો બનશે કે ટુ સી ઓ 3. અને આ આર અને આ એચ, સોરી આર અને એન, અને આ બે એચ, એટલે એન એચ ટુ, એટલે આર એન એચ ટુ, બરાબર. સમજાઈ ગયું. ચાલો ત્યારબાદ છે કર્ટિયસ પ્રક્રિયા. કે પ્રક્રિયા, કર્ટિયસ પ્રક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો કર્ટિયસ પ્રક્રિયામાં કઈ રીતે થાય છે, જોજો. આ છે એસાઇલ ક્લોરાઇડ. એસાઇલ ક્લોરાઇડને વિદ્યાર્થી મિત્રો આપણે આ ભણી ગયા છીએ, જ્યારે પી બ્લોક ચાલતું હતું ત્યારે આ આપણે આવી ગયું છે નાઇટ્રોજનની બનાવટમાં, બરાબર છે. આ છે સોડિયમ એઝાઇડ. શું છે, સોડિયમ એઝાઇડ. એસાઇલ ક્લોરાઇડની સોડિયમ એઝાઇડ સાથે પ્રક્રિયા થાય તો NaCl કેવું થાય છે, દૂર થાય છે. જો અહીંયાથી Na અને અહીંયાથી Cl, તો મને માઇનસ NaCl, બચ્યું શું, આર સીઓ એન થ્રી, આર સીઓ એન થ્રી. આને કહેવાય એસાઇલ એઝાઇડ. આ કેમ, એસાઇલ ક્લોરાઇડ હતું એમ, હવે ક્લોરાઇડ દૂર થઈ ગયો, એઝાઇડ સંયોજન લાગી ગયું, તો એ બનશે એસાઇલ એઝાઇડ. નાઇટ્રોજન ગરમ કરો તો નાઇટ્રોજન વાયુ દૂર થશે, એટલે બનશે આર સી ડબલ બોન્ડ ઓ એન. બાળકો અહીંયા આ મધ્યવર્તી સંયોજન છે, આ સ્ટેબલ નથી, અનસ્ટેબલ છે, બરાબર. તેથી શું થશે, પુનઃ ગોઠવણી થશે, એટલે શું થશે, આ લોન પેર છે તે કોને મળશે, કાર્બનને મળશે, બરાબર છે. એટલે એની વચ્ચે પણ દ્વિબંધ રચાઈ જશે, બરાબર. અને આલ્કાઇલ ગ્રુપ છે તે કોની બાજુમાં જતો રહેશે, નાઇટ્રોજનની બાજુમાં, એટલે બનશે આર એન ડબલ બોન્ડ સી ડબલ બોન્ડ ઓ. આ વધારે સ્ટેબલ છે, ક્લિયર. ઓકે ચાલો, એટલે આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પછી તમે પ્લસ એચ ટુ ઓ કરો, એટલે એક પ્રકારનું હાઇડ્રોલિસિસ કરો, તો શું બનશે, હાઇડ્રોજન બે આની પાસે, એટલે આર એન એચ ટુ, બરાબર છે. અહીંયાથી બે હાઇડ્રોજન કોણ લઈ લેશે, નાઇટ્રોજન, એક ઓક્સિજન લઈ લેશે કાર્બન, એટલે બની જશે તે સીઓ ટુ વાયુ, અને પ્લસ શું બનશે, આર એન એચ ટુ. એટલે એસાઇલ ક્લોરાઇડની પ્રક્રિયા દ્વારા પણ શું કરી શકીએ છીએ, આપણે એમિનો એટલે કે એમાઇન, પ્રાથમિક એમાઇન બનાવી શકીએ છીએ, બરાબર છે. ચાલો પછી છે, એના પછી પાંચમી પ્રક્રિયા સ્મિટ પ્રક્રિયા, બરાબર. આર સી ડબલ ઓ એચ એટલે કાર્બોક્સિલિક એસિડ, બરાબર છે. એની પ્રક્રિયા કોણ સાથે કરવાની છે આપણને, તો એનએચ થ્રી સાથે. સોરી વિદ્યાર્થી મિત્રો, અહીં થોડીક લખવામાં ભૂલ રહી ગઈ છે. જો આ રીતે આવશે એન થ્રી એચ આવશે, શું આવશે, એન થ્રી એચ. બાળકો એન થ્રી એચનું સ્ટ્રક્ચર છે કંઈક આ રીતનું હોય છે, એન સિંગલ બોન્ડ એન ડબલ બોન્ડ એન ડબલ બોન્ડ એન, આ રીતે એન થ્રી એચનું સૂત્ર બને છે, બરાબર છે. અહીંયા જે નાઇટ્રોજન પાસે જે ચાર બોન્ડ છે તેમાંથી એક લોન પેર હોય તે કઈ થતી હોય, અલ્ટરનેટ થયા રાખતી હોય, બરાબર છે. એ રીતે સ્ટ્રક્ચર બને છે મિત્રો. તેને તમે સાંદ્ર એચ ટુ એચ ઓ સાથે પ્રક્રિયા કરાવો તો એન થ્રી એચમાંથી નાઇટ્રોજન અણુ દૂર, એટલે એન ટુ દૂર, અહીંયા બચે છે એન એચ, બરાબર છે. એન એચ અને આ એક એચ, એટલે બની જશે એન એચ ટુ, અને આ સી ઓ ટુ કાર્બોક્સિલિક એસિડમાંથી શું બનશે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો જ પડશે. એટલે આ રીતે સ્મિટ પ્રક્રિયા દ્વારા પણ જો અહીંયા બને છે, શું બને છે, પ્રાથમિક એમાઇન બને છે, બરાબર. ચાલો મિત્રો ત્યારબાદ છે મેનેજ પ્રક્રિયા. કેવી પ્રક્રિયા છે બાળકો, મેનેજ પ્રક્રિયા, એ પણ એકદમ સિમ્પલ છે. જો સી એચ થ્રી સીઓ સી એચ થ્રી, એટલે કે આ છે કિટોન સમૂહ, કયો ગ્રુપ છે, કિટોન. આપણે આગળ પણ કિટોન એમાઇન જોયું હતું, બરાબર છે, એમાં કિટોન છે, બરાબર. તો એની પ્રાથમિક એમાઇન સાથે પ્રક્રિયા કરાવી, અને એચ ટુ સીઓ, એટલે આ થશે ફોર્માલ્ડિહાઇડ, બરાબર. તો એચ પ્લસની હાજરીમાં
गरम करिए अने माइनस एच टू पानी अणु दूर थई बड़को शू बने छे सी एच थ्री सी ओ पछी अहीं बने छे सी एच टू एन एच आर शू बन से एन एच आर बराबर। हवे विद्यार्थी मित्रों तमे जोई शको छो आने जे कहेवाय छे मेनिच बेस कहेवामां आवे शू कहेवामां आवे छे मेनिच बेस अने त्यारबाद तेनुं रिडक्शन करवामां आवे हाइड्रोजन अणु अंदर एड करी देवामां आवे तो बने छे सी एच थ्री सी एच टू सी एच टू सी एच टू एन एच आर बराबर। अहींयाथी एच टू ओ स्वरूपे दूर थई जशे पाणीनो अणु बराबर अने एक हाइड्रोजन बे हाइड्रोजन दूर थशे पाणीनो अणु स्वरूपे अने बे त्यां एड थई जशे सी एच टू स्वरूपे। બાળકો અહીંયા તમે જોઈ શકો છો જે એનએચ છે એમાં જે એમાઇન ગ્રુપ છે તે સેકન્ડરી ગ્રુપ છે, કેવું ગ્રુપ છે સેકન્ડરી, ક્લિયર ઓકે। અને બાળકો છેલ્લી પ્રક્રિયા છે એ છે ટેટ્રા આલ્કાઇલ એમોનિયમ હાઇડ્રોક્સાઇડના વિઘટનથી, તો જો શું કરવાનું છે મિત્રો આ ટેટ્રા આલ્કાઇલ એમોનિયમ શું છે ક્ષાર બનશે બરાબર છે, એમોનિયમ ક્ષાર છે ટેટ્રા આલ્કાઇલ એમોનિયમ, એની પ્રક્રિયા હું કરાવું ભેજ અને જી ટુ ઓ સાથે, બાળકો મળશે એ જી ઓ એચ અને જે એજી ઓએચનો જે ઓએચ માઇનસ છે ઓકે અહીંયા પણ થોડીક મિસ્ટેક છે, જો આ જે એજી ઓએચનો જે ઓએચ છે બાળકો તે ઓએચ માઇનસ છે તે અહીંયા જ આવશે અને એમાંથી આ રીતે આમ પ્રક્રિયા બનશે ડેલ્ટા એટલે કે ગરમ કરવાથી બરાબર। એટલે કે આ કેવો છે ધન આયન અને બાજુમાં કોણ આવશે ઋણ આયન જોઈન્ટ થઈ જશે એનએચ ફોર સીએલ જેવું પ્રક્રિયા છે બરાબર, એટલે આ બંને વચ્ચે આયનિક બોન્ડ હશે, તમે તેને ગરમ કરશો એટલે આ શું બની જશે એન પછી એન એચ થ્રી ટાઈપનું એટલે કે આલ્કાઇલ છે ત્રણ આલ્કાઇલ, તો એ આલ્કાઇલ જોડે જશે પાણીનો અણુ દૂર થશે અને આલ્કીન સંયોજનો મળે છે બરાબર, એટલે કે અહીંયા મળે છે ઇથિન રેડી। તો બાળકો આટલી પ્રક્રિયા એક્સ્ટ્રા, ટોટલ સાત પ્રક્રિયા એક્સ્ટ્રા હતી, છ પ્રક્રિયા એનસીઆરટીમાં આપેલી, સાત પ્રક્રિયા એક્સ્ટ્રા કરાવેલી છે અને એમાં પણ અમુક અમુક જગ્યાએ એક બે પ્રક્રિયાના ભાગ પડતા હશે બરાબર। તો જે કોમ્પિટિટિવ દ્રષ્ટિ માટે એક્ઝામની દ્રષ્ટિ જે અગત્યની છે તે આપણે એનસીઆરટી બુકમાં લખવાની નથી થતી, પરંતુ તમે જે કોઈ એક્સ્ટ્રા બુક બનાવો છો કોમ્પિટિટિવ દ્રષ્ટિની એક્ઝામની દ્રષ્ટિએ જે તમે કોઈ નોટબુક બનાવતા હોય તેમાં આ પ્રક્રિયા લખવાની છે ઓકે। ચાલો એક સ્ક્રીનશોટ લઈ લો, તો ચાલો વિદ્યાર્થી મિત્રો આજના લેક્ચર આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ, આજના લેક્ચરમાં આપણે માત્ર ને માત્ર એમાઇન સંયોજનની બનાવટ જ જોઈ છે બરાબર। તો ગુજરાત બોર્ડની દ્રષ્ટિએ જેટલી વસ્તુ અગત્યની હતી તેટલી આપણે દરેક જે છે એક વખત આપણે લખીશું અને મોઢે કરીશું બરાબર। તો મિત્રો આજનો લેક્ચર આપણે અહીંયા જ રાખીએ, ફરી પાછા આપણે એક નવા લેક્ચર સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય એન્ડ ગુડ બાય।